नमो नमो गुरुदेव को नमो कबीर कृपाल नमो संत शरणागति सकल पाप भयो पूजा गुरु की कीजिए सब पूजा जही माई जब जल सींचे मूल तरु शाखा पत्र परम वंदनीय प्रातः स्मरणीय आराध्य देव सद्गुरु कबीर साहिब आज मंचस्थ विराजमान श्री महा गुजरात कबीर पंथ समाज ना प्रेसिडेंट अध्यक्ष जिनके सानिध्य में आज आनंद आरती का पर्व पूज्यपाद महंत जी के आयोजन से हो रहा है। कमलवत चरणों में सादर साहिब बंदगी। हमारे उपाध्यक्ष श्री कबीर आश्रम मोरबी पूज्यपाद शिव रामदास जी बापू एवं नवनियुक्त महामंडलेश्वर भारत कबीर पंथ समाज 108 के अने पूज्यपाद गुरुचरणदास जी साहेब अंकलेश्वर हेमदास जी साहेब एवं मंचस्थ पूज्यपाद प्रीतमदास जी साहेब रोहितदास जी साहेब एवं मंचस्थ विराजमान समस्त महान भाव महान साहेबों के कमलवत चरणों में सादर साहेब बंदगी एवं पालनपुर से पधारे हुए पूज्यपाद सरलाबा के कमलवत चरणों में सादर साहेब बंदगी अन्य साधु श्रीयो भक्तगणों भक्तमती माताओं बहनों भाई आज हमें लोगों सदगुरु कबीर साहेब की आनंदी चौका आरती के निमित्त और पूज्यपाद रणछोड़ साहेब जी के स्मरण में उनके याद में आज यहाँ एकत्रित स्मृति भंडार। अभी पूर्व वक्ताओं ने रामपाल जी पर छोड़ा, मैं तो कहता हूं सदगुरु कबीर साहिब धरा पर आए। उनका कहना क्या था कि अनपढ़ खड़ी अनपढ़ो भाषा भावो भरा अबेला, अनपढ़ खड़ी अनपढ़ो भाषा भाव भरा अबेला, साखी शब्द रमैनी देकर जिसने बीज खोला। सदगुरु कबीर साहेब इस धरा पर आए, ये तो आज के रामपाल हैं, उसके राम से लेकर के रावण तक उनके कबीर साहेब के बीजक के ग्रंथों में उलझे हुए हैं, जबकि तब यूनिवर्सिटी में पढ़कर कबीर साहेब ने नहीं लिखे। सदगुरु कबीर साहेब धर्म संप्रदायों की कटुता भला कौन प्रेम से धोता, युग सहत दुत युत क्रांत का अगर कबीर न होता अगर कबीर। सदगुरु कबीर साहेब इस धरा पर आए और उन्होंने अनेक प्रताप के कटुताओं को अपने साखी के माध्यम से शब्द के माध्यम से रमैनी के माध्यम से जन जन तक पहुंचाने का प्रयास किया, लेकिन उस प्रयास को जो अच्छी तरह से नहीं समझ पाए, जो अच्छी तरह से सत्संग में नहीं बैठ सके, क्योंकि कबीर साहब रमैनी में कहते हैं कबहु न किया संग था ऐसहु जन्म गमाय था बहुरी न पई हो ऐसो थाना साधु संग तुम नहीं पहचानो अब तोरे हो ये नरक मावासु निश दिन बस हो
लबारी के पास। जब आप उस सत्संग में लबार के पासों की तरह सदगुरु कबीर साहब के साखी को, वाणी को, शब्द को नहीं पहचान पाएंगे, नहीं रख पाएंगे, तो स्थिति यही होगी, चाहे जो गुरुआ आएगा एक कैसेट दिखाएगा और उसमें आप भरम जाओ। सदगुरु कबीर साहब ने कहा एक साधे सब सदे सब साधे। अभी मैं पत्रिका यहां का पढ़ रहा था, पत्रिका में लिखा कि रणछोड़ साहेब बुडोली आए और उन्होंने इस समाज में जो आदिवासी समाज है उसको व्यसन मुक्त कर दिया। कितने लोगों से व्यसन मुक्त करके सदगुरु कबीर साहब के वाणी और वचनों के प्रसार करने के लिए, भक्ति के लिए उन्होंने प्रेरित। तो जो ऐसे संत होते हैं, सदगुरु के प्रचारक होते हैं, सदगुरु कबीर साहब के वाणी को समझते हैं, वो ऐसे चाहे कितने रामपाले आ जाए, चाहे रामपाल आए, चाहे धनपाल आए, चाहे महीपाल आवे, कोई भी पाल आवे, उनके चक्कर में कबीर साहब के अनुयायी नहीं पड़ते। तो आज मैं पूज्यपाद रणछोड़ साहब को इस मंच के माध्यम से श्रद्धा सुमन अर्पित करते हुए अपने वाणी को विराम दूंगा। बोलिए सदगुरु कबीर साहेब की। हेलो साहेब, अपन खूब सारे थे अपने सत्संग ना मध्यम द्वारा शब्द ग्रहण कराया ने हवे संत श्री नरेंद्रदास जी साहेब मूलधर कबीर आश्रम थी पधरेला छे। आओ एमनो पण आपणे वणીનો લાભ લઈએ। પણ હવે માન સાહેબોને એક વિનંતી છે કે સમયને ધ્યાનમાં રાખીને આપ પ્રવચન કરો તો બહુ સારું છે, પછી ચાલુમાં આંગળી ઊંચી થાય ને હાથ ઊંચો થાય ને પછી બંધ ન થાય એવો સમય આપણે લાવવાનો નથી। કારણ કે સત્સંગમાં એવો સમય આવે નહીં, પણ ક્યારેક આવી જાય છે એટલે એવો અનુભવ બોલે છે, તો એવો સમય ન આવે તો વાણી દ્વારા સંક્ષેપમાં આપ સંદેશ આપી શકો છો। એક વાર दूर थी अपने जय बोलिए। बोलिए सतगुरु कबीर साहेब की जय। धनी धरम दास साहेब की जय। गुरु श्री रणछोड़ दास साहेब की जय। हजू बराबर नहीं। अब एक जन हाथ ऊंचा करे, बेजन करे, ना करता भदत करो सारू ना, केम के अपने साहेब जी ना पुण्य स्मृति में अपने भेगा थया छे। સાહેબના બારેમાં આપણે બધા જ કંઈક ને કંઈક કહેવા માંગીએ છીએ, પણ સભાના ભાવને કારણે આપ સૌ હાથ ઊંચા કરીને જય બોલશો એ જ પુકાર સાહેબ સુધી પહોંચવાની જ, માટે બધા હાથ ઊંચા કરીને જય બોલીએ। બોલો સદગુરુ કબીર સાહેબ કી, ધન્ય ધરમદાસ સાહેબ કી, ગુરુ શ્રી રણછોડદાસ સાહેબ કી। ખૂબ ખૂબ ધન્યવાદ। कबीर नामं परमं पुनीतं युगे युगे स्वामी हरन्ति दुःखं दातार मुक्तं पुरुषं पुराणं चरणारविन्दं सततं नमामि चरणारविन्दं सततं नमामि। नतमस्तक हो सद्भाव से, नतमस्तक हो सद्भाव से, कर गुरुवर दीदार श्रद्धा सुमन अर्पण करो, मन भेट धरो गुरुद्वार, मन भेट धरो गुरुद्वार। विश्ववंदनीय संत सम्राट सदगुरु कबीर साहिब जी ना चरण कमल में कोटि कोटि बंदगी। हाल गादी विराजमान परम वंदनीय पूज्यपाद 108 महंत श्री गोकुलदास साहिब जी ना चरणों में कोटि कोटि बंदगी।
મોરબી કબીર આશ્રમથી મહંશ્રી 108 શિવરામદાસ સાહેબજીના ચરણોમે કોટી કોટી બંદગી. અંકલેશ્વર મહંશ્રી 108 ગુરુચરણ સાહેબજીના ચરણોમે કોટી કોટી બંદગી સાહેબ. તેમજ સુરતથી કબીર મંદિરથી મહંશ્રી 108 દેવેન્દ્ર સાહેબજી, તેમના પણ ચરણોમે કોટી કોટી બંદગી. તેમજ માજલપુર કબીર મંદિરમાંથી 108 મહંશ્રી કેમદાસ સાહેબ, એમના પણ કોટી કોટી બંદગી. તેમજ વિવિધ મંદિરોમાંથી આવેલા ગુરુજનો ચરણોમે કોટી કોટી બંદગી. મહંત સાહેબોના તેમજ ભક્ત સજ્જનો આપ સૌના ચરણોમે કોટી કોટી બંદગી સાહેબ. જય બંદગી સાહેબ. પરમ પૂજ્ય મહંશ 108 રણછોડદાસ સાહેબજી, અધર્મથી પિંડ પ્રાણ ત્યાગ કરી એમના સ્નેહ, એમના પ્રેમ, એમના સુંદર વિચારો છોડી આપણે બચપથી વિદાય લીધી છે, સાહેબના ધામમાં સ્થાન મળ્યો છે. એ નિમિત્તે જ આજે આ સુંદર કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે. આનંદ આરતીને સાહેબજીના સ્વભાવથી આપ સૌને ખબર છે, અમારા વિસ્તાર ખાતે બોડલી તાલુકા, છોટાઉદેપુર, કવાટ, સનખેડા, જામુગોડા આ 4-5 તાલુકા એ સાહેબના જવાથી અમારે ખૂબ જ ખૂટ છે. અમે એને ગુરુ સમાન માનતા હતા, વડીલ માનતા હતા. અને અત્યારે હાલમાં આપણે જોઈએ તો જેટલા મંદિરોમાં છે અમારા જેવા બધા યુવા પેઢી છે. સાહેબને ઘણી વખત કહેતા હતા અમે કે સાહેબ જતા ના હોય તો સાહેબ હસીને આપણે કહેતા હતા હું રોકી શકવાનો છું, તમારી તાકાત છે ને. કારણ કે સાહેબને રમોજી ભાષામાં પણ ખૂબ કહેતા હતા. પણ આપણે જાણીએ છીએ સાહેબ જૂના પુરાના ઘણી સેવા કરી, ઘણી પ્રચાર પ્રસાર કરવા ક્ષેત્ર કંદર મેં સદગુરુ કબીર સાહેબની જ્ઞાન ભક્તિ સેવા સત્સંગ ખૂબે જેમના જીવનમાં ઠેઠ છોટે તો સ્ફૂર્ત સુધી પહોંચાડી પહોંચાડી આ જીવન સતમાર્ગે લાવ્યો છે. એ ખૂટ સદન માટે રહેવાની છે, એ ખૂટ આપણેથી પુરાય પણ એમ નથી. અને સાહેબના જવાથી અમને તો ખૂબ જ દુઃખ થયો છે. એમ તો આપણે જાણીએ છીએ કે ભાઈ સાહેબના ધામમાં ગયા છે, શરીર સાથ નથી આપ્યો, છતાં પણ આ દુઃખ સદન માટે રહેવાનું ખૂટ પણ રહેવાનું છે. પણ આપણે જાણીએ છીએ સંસારમાં આવ્યો છે, એક દિન આપણે બધા જવાનું હોય છે. આયાસો જાયગા રાજા રંગ ફકીર, એક સિંહાસન ચડ ચડે એક બાંધ જાત જંજીર. જે પણ સંસારમાં આવ્યા છે, જેના જન્મ છે, મૃત્યુ છે, જેના સર્જન છે, વિસર્જન છે, ફૂલ ખીલે છે, કરમાય છે, સૂરજ ઉગે છે, આથમે છે, એ પ્રકારે આપણે પણ સંસારમાં આવ્યા છે, એક દિન જવાનો છે. પણ જતા પહેલા એવું સુંદર કર્મ કરીએ, એવા સુંદર મસ્ત આપણે જીવન જીવે, જેનાથી દુનિયા આપણે યાદ કરે. આજે એક સુંદર સંદેશ છે કે આપ પૃથ્વી કે મહેમાન હો, પૃથ્વી કે માલિક નહીં. કેટલો સુંદર સંદેશ આપ્યો છે. આપણે બધા મહેમાન આવ્યા છે, માલિક નહીં. પણ જો અહીં આવીને આપણે માલિક થઈ ગયા એ તો આપણી ભૂલ છે. કેમ કે મહેમાન થોડા દિવસ માટે હોય છે. અને કુદરત એક નિયમ છે કે આ સૃષ્ટિ પર આપણે આવ્યા છે તો જ્યારે જવાનું હોય છે સૃષ્ટિને છોડીને ત્યાં કોઈ આપણે સાથે નથી જવાનું. અને મારે તેવું સમજવું છે કે કદાચ લઈને જવાનું હોત ત્યાં દુનિયા ઉપર સૃષ્ટિ પર એક કણ પણ ના હોત, એક કણ પણ ના હોત. કેમ કે લોકો લઈને જતા રહેતા બધા. પણ આમાં કંઈક આપીને જવાનું હોય છે, લેતા જવાનું નહીં, આપીને જવાનું હોય છે. ચાહે દાનપુણ્ય હોય, ચાહે સેવા હોય કોઈકના માધ્યમથી. તો ભાઈ સંસારમાં આપણે પણ આવ્યા છે, ગુરુજનોની સેવા ભક્તિ શ્રદ્ધાએ કરીને આપણે જીવન જીવવાનું છે. આજે સાહેબના ખૂબ જ ઉપકાર છે આપણા ઉપર. આજે આટલી મોટી સંખ્યામાં આપ સૌ જોયો હશો સંતોની કેટલી હાજરી છે. એટલે તે કીધું છે કે દો દિન કા મેલા ભાઈ, દો દિન કે જીવન, દો દિન કા મેલા છે. આ સાહેબને નામની અંતિમ મેલા છે. સાહેબને આપણે પ્રેમથી યાદ કરીએ. હું પણ વિશેષ ના કહીને સાહેબના ચરણોમાં પુષ્પ અર્પિત કરીને અંતઃકરણથી સાહેબના શ્રદ્ધાંજલિ ભાવજે અર્પિત કરી સાહેબાર બાંધગી કરું છું. બોલો સદગુરુ દેવ કી જય, સદગુરુ કબીર સાહેબ કી, ધની ધરમદાસ સાહેબ કી, ગુરુ દાસ સાહેબ કી, નંદ કિશોર સાહેબ કી, સર્વે સંત મહંતો કી જય સાહેબ.